જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આપણે અભ્યાસ કરી રહ્યા છીએ ચેપ્ટર 17 વૈદુ, કૃષ્ણા, પ્રણાલી, પ્રિયાંશી, રાશિ અને દ્રષ્ટિ અને એમના સર આ બધા વેધશાળાની અંદર જે ચર્ચા કરે છે આપણે ત્યાં એમની બે ગ્રહોની ચર્ચા આપણે સાંભળી. હવે ત્રીજો ગ્રહ એટલે પૃથ્વી. વૈદુ અને દ્રષ્ટિ એના વિજ્ઞાનના સરને કહે છે કે સર પૃથ્વી વિશે અમને માહિતી આપો. એટલે એના વિજ્ઞાનના સર છે પૃથ્વી વિશે સમજાવે છે કે આખું જે સૂર્યમંડળ છે, સૂર્યમંડળની અંદર સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ આખા સૂર્યમંડળની અંદર સજીવ સૃષ્ટિ ધરાવતો જો કોઈ ગ્રહ હોય તો એ પૃથ્વી ગ્રહ છે. પૃથ્વીને એક ઉપગ્રહ છે. એટલે પ્રિયાંશી પૂછે છે કે સર ગ્રહ વિશે તો આપણે સમજાય છે, પણ ઉપગ્રહ એટલે શું? ઉપગ્રહ કોને કહેવાય? એટલે એને વિદ્યાના સર જવાબ આપે છે કે જે સૂર્યની આસપાસ ફરે છે જે ગ્રહો એને આપણે ગ્રહ કહીએ છીએ, પરંતુ જે ગ્રહોની આસપાસ ફરે છે, જે ગ્રહોની આસપાસ ફરે છે એને કહેવાય છે ઉપગ્રહ. એટલે પૃથ્વીને એક ઉપગ્રહ છે. એટલે પ્રણાલી કહે છે કે સર કયો ઉપગ્રહ છે પૃથ્વી? એટલે એના સર કહે છે કે ચંદ્ર છે. એ ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે. એટલે કૃષ્ણ તરત વચ્ચે બોલી ઉઠે છે કે સર આ ચંદ્ર એ પૃથ્વીમાંથી છૂટો પડેલો એક ભાગ કહેવાય છે, આ વાત સાચી છે? કૃષ્ણ તરત પૂછે છે કે સર આ જે ચંદ્ર છે, આ ચંદ્ર એ પૃથ્વીમાંથી છૂટો પડેલો એક ભાગ છે, વાત સાચી છે? એટલે એને વિજ્ઞાનના સર કહે છે કે હા, આ વાત સાચી છે કે ભાઈ ચંદ્ર જે છે એ પૃથ્વીનો જે ભાગ છે. શુક્રને પૃથ્વીની જોડવા પહેલ તરીકે ઓળખવામાં આવે છે. જે શુક્ર છે, શુક્રને પૃથ્વીની જોડવા બહેન તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા પાણી છે એ પ્રવાહી સ્વરૂપે છે, ઘન સ્વરૂપે પણ છે અને વાયુ સ્વરૂપે પણ છે. વૈદુ કહે છે કે સર પૃથ્વીની જોડે શુક્ર અને મંગળ આ બંને ગ્રહો છે. પૃથ્વીની નજીક એટલે કે પૃથ્વીના પાડોશી ગ્રહો શુક્ર પણ છે અને મંગળ પણ છે. તો આમાં સૌથી નજીક કયો ગ્રહ છે? એટલે એના વિજ્ઞાનના સર વૈદુને કહે છે વૈદુ આમાંથી સૌથી નજીકનો જે ગ્રહ છે એ શુક્ર છે, કારણ કે શુક્રની કક્ષા છે એ મંગળની કક્ષા કરતા પૃથ્વી સાથે નાની છે. એટલે પૃથ્વીની સૌથી નજીકનો જો કોઈ ગ્રહ કહેવામાં આવે તો તે શુક્ર છે. અને બીજા નંબરનું પૂછવામાં આવે એટલે મંગળ છે. આગળ પૃથ્વી જે છે એ પૃથ્વીમાં આપણને ખબર છે 7 ખંડો છે, 4 મહાસાગરો છે. મતલબમાં જે ત્રીજા ભાગનો એ આપણે ખબર છે કે પાણી છે. પૃથ્વી પરનો સૌથી ઊંચામાં ઊંચો પર્વત કયો છે?
કે માઉન્ટ એવરેસ્ટ છે, જેની ઊંચાઈ 8,848 મીટર છે. આમ જે પૃથ્વી છે એ પૃથ્વીની વિશે આગળ પણ આપણે વાત કરી હતી. એટલે પાછું રાશિ જે છે એ કહે છે કે સર પૃથ્વીને સૂર્યની આસપાસ ફરતા 365 દિવસ અને 6 કલાક લાગે છે. પૃથ્વીને સૂર્યની આસપાસ ફરતા 365 દિવસ અને 6 કલાક લાગે છે, જેને પરિક્રમણ કહેવામાં આવે છે. પોતાની આસપાસ ફરતા 23 કલાક 54 મિનિટ 56 સેકન્ડ નો સમય લાગે છે. અમુક બુકમાં આ 52 સેકન્ડ પણ આપેલું છે. આ રીતે વિજ્ઞાનના સર જે છે તેમના સ્ટુડન્ટોને પૃથ્વી વિશે માહિતી આપે છે. આમ પૃથ્વી ગ્રહ વિશે આપણે આટલી માહિતી મેળવી. હવે દ્રષ્ટિ કહે છે કે સર મંગળ વિશે માહિતી આપો. એટલે એના સર મંગળ વિશે સમજાવે છે કે મંગળ લાલ રંગનો ગ્રહ છે. મંગળ લાલ રંગનો છે એવું જ્યારે કહેવાય છે એટલે પ્રિયાંશી, પ્રણાલી અને રાશિ ત્રણે એક સાથે બોલી ઉઠે છે કે સર એ લાલ રંગનો જ કેમ છે? કેમ આપણને લાલ રંગનો દેખાય છે? આવું તરત જ બોલી ઉઠે છે. તો મંગળ લાલ રંગનો છે એનું કારણ છે કે મંગળની જે માટી છે એ માટીની અંદર આયર્ન ઓક્સાઇડ એટલે એક પ્રકારનું લોહ તત્વ, એની માટીની અંદર લોહ તત્વ વધારે હોવાથી મંગળ છે આપણને લાલ રંગનું દેખાય છે. એટલે કૃષ્ણ તરફ કહે છે કે સર આપણું જે કચ્છ છે એ કચ્છની માટી પણ લાલ રંગની જોવા મળે છે. તો એ વાત પણ એની સાચી હતી. એના સર કહે છે કે હા કૃષ્ણ તારી વાત સાચી છે, કચ્છની માટી પણ લાલ રંગની આપણને જોવા મળે છે. એનું કારણ પણ આ જ છે કે એની અંદર આયર્ન ઓક્સાઇડનું પ્રમાણ એક પ્રકારે વધારે છે, જેના કારણે આપણને લાલ રંગ દેખાય છે. મંગળ ઉપર ઊંડા ખાડાઓ જોવા મળે છે. આવું જ્યારે ચર્ચા કરતા હશે ત્યારે પ્રિયાંશી છે વચ્ચે બોલે છે કે સર મેં સાંભળ્યું છે કે મંગળ પર બહુ ઊંચા ઊંચા પર્વતો છે, આ વાત સાચી છે? એટલે વિજ્ઞાનના સર કહે છે કે હા પ્રિયાંશી આ વાત સાચી છે. એટલે કૃષ્ણ તરત પૂછે છે કેટલા ઊંચા હશે, એની ઊંચાઈ કેટલી હોય શકે માણસે? એટલે વિજ્ઞાનના સર કહે છે કે આપણા પૃથ્વી ઉપર આપણી જે પૃથ્વી છે એટલે કે આપણા જે ઊંચા ઊંચા પર્વતો છે એનાથી પણ 3 ગણા ઊંચા, મતલબ આપણો સૌથી ઊંચામાં ઊંચો જે પર્વત છે માઉન્ટ એવરેસ્ટ 8,848 મીટર, એનાથી પણ 3 ગણી ઊંચાઈવાળા પર્વતો મંગળ ઉપર જોવા મળે છે. મંગળ જે છે એ મંગળને 2 ચંદ્ર છે. એક મંગળને 2 ચંદ્ર છે. 2 ચંદ્ર છે એનો અર્થ કે 2 ઉપગ્રહો છે, ફેમસ અને ડિમોસ. આને ફિમોસ પણ કહેવાય છે અને ફેમસ પણ કહેવાય છે અને ડિમોસ તરીકે. એટલે કે તમે જ્યારે મંગળની સપાટી પર ઊભા હો ત્યારે તમને 2 ચંદ્ર દેખાય છે. મંગળ ઉપર સતત પવનો વાતા હોય છે. આ પવનો
એક વીક સુધી એટલે કે એક અઠવાડિયા સુધી ધૂળ ઉડાડતા ઉડાડતા પવનો વાતા હોય છે. હમણાં જ નાસાના વૈજ્ઞાનિકો અને ભારતીય વૈજ્ઞાનિકો દ્વારા મંગળની સપાટી પરથી સેલ્ફીઓ લેવામાં આવી છે, જેનો ફોટો તમને ગ્રુપમાં મૂકીશ. તો આટલા પ્રેમ આપણા રાખે છે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.